શ્રાવણ મહિનો એટલે ઉપવાસ એકટાણા, જેથી ફરાળી વાનગીઓ બનાવવા માટે બીજી સામગ્રી સાથે સિંગદાણા ખૂબ વપરાય. પણ દરેક ગૃહિણી માટે સિંગદાણાના ફોતરા ઉતારવા ખૂબ જ સમય લેનારું અને કડાકૂડવાળું કામ છે. અને ફોતરા ઉખાડ્યા પછી સિંગદાણામાંથી ફોતરા અલગ કરવામાં તો કિચન પ્લેટફોર્મ શું, કિચન જ આખું કચરાવાળું થઈ જાય. એટલે વળી બધું સાફ કરવાની ઝંઝટ. તો કિચન સિરીઝમાં શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ આજે માત્ર 4 થી 5 મિનિટમાં સિંગદાણાના ફોતરા ઉખાડી અને કિચન ખરાબ થયા વગર ફોતરા સિંગદાણાથી દૂર કરવાની એક નહીં પણ 2 સરળ રીત બતાવું છું. જેથી આ રીતનો ઉપયોગ કરી કિલો 2 કિલો સિંગદાણાના ફોતરા મિનિટોમાં દૂર કરી મહિનાઓ સુધી સિંગદાણા એ સ્વાદના સાચવી શકો છો. અને આખો મહિનો ઝંઝટ કર્યા વગર સિંગદાણામાંથી મનભાવતી ફરાળી વાનગી બનાવી પણ શકો છો. આજે અહીં મેં 750 ગ્રામ કાચા સિંગદાણા લીધા છે. આ સિંગદાણા કાચા છે, જેથી હાથમાં લઈ અને મસળતા જુઓ તેનું ઉપરનું કવર અલગ થતું નથી. અને ઉપરનું કવર એટલે ફોતરા અલગ કરવા માટે તેને શેકવા પડે, જેના માટે આપણે 2 અલગ રીત જોશું. પ્રથમ ગેસની ફ્લેમ ઓન કરી લો કરશું, જેના પર એલ્યુમિનિયમ અથવા લોખંડની કઢાઈ મૂકશું. હવે 750 ગ્રામ સિંગદાણામાંથી અડધા સિંગદાણા આ કઢાઈમાં ઉમેરી દઈશું. બાકી રહેલા સિંગદાણા આપણે બીજી રીત માટે ઉપયોગમાં લેવાના છે. કઢાઈમાં ઉમેરેલા સિંગદાણાને આ રીતે સતત મિક્સ કરતા જઈ ગેસની લો ફ્લેમ પર શેકવાના છે. સિંગદાણા શેકવા માટે આવી જાડા તળિયાવાળી જ કઢાઈ પસંદ કરવાની. જો સ્ટીલની કઢાઈમાં સિંગદાણા શેકશું ને તો સિંગદાણા બળી જશે, પણ એલ્યુમિનિયમની કે જાડા તળિયાવાળી કઢાઈમાં સિંગદાણા શેકવાથી તે એકદમ સરસ શેકાશે અને બળશે પણ નહીં. અહીં આપણે ગેસની લો ફ્લેમ પણ સિંગદાણા ત્યાં સુધી શેકવાના છે કે જ્યાં સુધી સિંગદાણાનો કલર છે ને ચેન્જ થયા વગર શેકાઈ જાય અને તેના ફોતરા પણ હાથ વડે ઉખડવા લાગે. આ રીતે સિંગદાણાને સતત હલાવી અને શેકતા લગભગ 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. અને શેકાતા સિંગદાણામાંથી કેટલાક સિંગદાણાનું કવર છે ને ઉપરથી સહેજ ડાર્ક બ્રાઉન કલરનું થયું છે. હવે શેકાતા સિંગદાણામાંથી એક સિંગદાણો હાથમાં લઈ અને પ્રેસ કરતા જુઓ તેના ફોતરા છે ને ઇઝીલી સિંગથી અલગ થઈ જાય છે. બસ સિંગદાણા આવા ફોતરા ઉખડી જાય તેવા શેકાઈ જાય ને એટલે ગેસ બંધ કરી દઈશું. હવે કિચન સ્ટેન્ડ પર થોડો જાડો એટલે કે થીક કિચન ટોવેલ અથવા કિચન નેપકિન પાથરી લઈશું. અહીં આ કિચન ટોવેલ છે ને એ થોડો વપરાયેલો અને ઘસાયેલો હોય ને તેવો લેવાનો. તેનું એક ખાસ કારણ છે જે આપણે વિડીયોમાં આગળ જોશું. પણ પાથરેલા કિચન ટોવેલ પર શેકેલા સિંગદાણા આ રીતે ઉમેરી અને ફેલાવી દઈશું. અને આ જ રીતે સિંગદાણાને સાવ ઠંડા થવા દેવાના છે. લગભગ 5 થી 6 મિનિટમાં કિચન ટોવેલમાં સિંગદાણા છે ને હવે સાવ ઠંડા થઈ ગયા છે. હાથમાં લઈને જુઓ, જરા પ્રેસ કરતા આ રીતે સરળતાથી તેના ફોતરા ઉખડી જાય છે. પણ આપણે તો આટલા બધા સિંગદાણાના સાથે જ ફોતરા ઓછા સમયમાં ઉખાડવા છે, માટે કિચન ટોવેલ વડે જ આ રીતે સિંગદાણા કવર કરી લઈશું. કવર થયેલા સિંગદાણામાં ટોવેલનો બહારનો ભાગ એક હાથ વડે આ રીતે ટાઈટ પકડી અને પેક કરશું અને બીજા હાથથી આ રીતે કિચન ટોવેલ ઉપર પ્રેસ કરી અને સિંગદાણા મસળશું. જેથી શું થશે કે શેકેલા સિંગદાણાના ફોતરા છે ને તે સિંગદાણાથી એકદમ જલ્દી અલગ થઈ જશે અને પ્રેસ કરવાથી સિંગદાણાનો ભૂકો પણ નહીં થાય. અને કિચન ટોવેલ થોડો વાપરેલો જૂનો લેવાથી તેમાં ઘસાયેલા રેસામાં સિંગદાણા સહેજ જેવા પ્રેસ કરતા સિંગદાણાના ફોતરા છે ને તે સરળતાથી અલગ થઈ જશે, જે નવા ટુવાલ કે નેપકિનના સોફ્ટ રેસામાં નહીં થાય. માત્ર 2 થી 2.5 મિનિટ જ આ રીતે ટોવેલમાં સિંગદાણા પ્રેસ કરી અને મસળ્યા પછી હવે ટોવેલ આ રીતે ખોલશું. અહીં જુઓ, શેકેલા સિંગદાણામાંથી લગભગ 99% સિંગદાણાના ફોતરા માત્ર 2 થી 2.5 મિનિટમાં નીકળી ગયા છે અને સિંગદાણાના 2 ફાડા આખા રહ્યા છે. હાથથી એક સિંગદાણા ફોલવા કરતા છે ને આ એકદમ સરળ રીત સિંગ ફોલવાની. બાકી સહેજ એવા ચીપકેલા ફોતરાને બસ સહેજ એવા 2 હાથ વચ્ચે પ્રેસ કરશું ને તો રહ્યા સહ્યા ફોતરા પણ દૂર થઈ જશે. ફોતરા તો સિંગદાણામાંથી દૂર થઈ ગયા, પણ હવે ફોતરાને સિંગદાણામાંથી અલગ કરવામાં તો ફોતરા ચારે બાજુ ઉડી આખું કિચન પ્લેટફોર્મ અને ક્યારેક તો આખું કિચન ગંદુ કરે છે. તો આજે કિચન જરા પણ ખરાબ થયા વગર ફોતરા સિંગદાણાથી અલગ કરવા માટે એક આવું ઊંડું અને પોળું વાસણ લઈશું. સાથે આવો તળવાનો જારો લઈશું. જો આવો જારો ના હોય ને તો ઘઉં ચાળવાની ચાળણી અથવા હોલવાળું વાસણ પણ લઈ શકાય છે. હવે ફોતરા ઉખાડેલા સિંગદાણા કિચન ટોવેલમાંથી જારામાં સમાઈને તેટલા લઈ લેવાના છે અને આ રીતે પોળા વાસણમાં ચાળશું. માત્ર અડધી મિનિટમાં જ આ રીતે ચાળવાથી સિંગદાણામાંથી ફોતરા છે ને તે અલગ થઈ જાય છે. એટલે ચોખ્ખા સિંગદાણા છે ને તેને એક ડીશમાં કાઢી લેવાના છે. આ જ રીતે જારામાં સમાઈને એટલા સિંગદાણા લેતા જવાના અને ચાળતા જવાના. માત્ર વધુ 1 થી 1.5 મિનિટમાં બધા સિંગદાણાના ફોતરા છે ને તે અલગ થઈ જશે અને ફોતરા અલગ થયા પછી જારામાં ચડાઈ અને બધા ફોતરા ફક્ત પોળા વાસણમાં જ પડ્યા છે અને વાસણની આજુબાજુનું કિચન સ્ટેન્ડ ક્યાંય પણ ફોતરા ઉડ્યા વગર એકદમ ચોખ્ખું રહ્યું છે અને સિંગદાણા પણ ફોતરા વગરના ચોખ્ખા થઈ ગયા છે.
અહીં ફોતરાથી અલગ થઈ આપણને એકદમ ચોખ્ખા સિંગદાણા મળ્યા છે અને સિંગદાણાનો દાણો પણ 2 ફાડામાં આખો રહ્યો છે. સિંગદાણા ઠંડા થયા પછી ફોતરા ઉતારી અને ચાળતા ટોટલ માત્ર 5 મિનિટ જેવો સમય થયો છે અને એકદમ સરસ સિંગદાણા ફોલાઈ ગયા છે ને એકદમ સરળ રીત સિંગદાણાના ફોતરા દૂર કરવાની. હવે આપણે જોશું બીજી રીત, જે સિંગદાણાના ફોતરા દૂર કરવાની એકદમ સરળ રીત છે અને જે લોકોના ઘરમાં માઇક્રોવેવ ઓવન છે. અહીં મેં માઇક્રોવેવ ઓવનની કાચની પ્લેટ લીધી છે. હવે 750 ગ્રામ સિંગદાણામાંથી બાકી રહેલા સિંગદાણા છે ને તે આ પ્લેટમાં ઉમેરી દેવાના છે. ઉમેરેલા સિંગદાણા વ્યવસ્થિત આખી ટ્રેમાં ફેલાવી પણ દઈશું, જેથી બને એટલા સિંગદાણા ડીશમાં સ્પ્રેડ થઈ જાય. ત્યાર પછી માઇક્રોવેવ ઓવનમાં સિંગદાણાની પ્લેટ છે ને તે ગોઠવી દઈશું. માઇક્રોવેવ ઓવનનો ડોર બંધ કરી અને તેમાં 3 મિનિટનો ટાઈમ સેટ કરીશું. ત્યાર પછી માઇક્રોવેવ ઓવનની સ્વિચ ઓન કરી અને ઓવનમાં 3 મિનિટ માટે સિંગદાણા શેકાવા દઈશું, જેથી તે એકદમ સરસ શેકાઈ પણ જશે અને વળી તેનો કલર છે ને સફેદ એકદમ સરસ જળવાઈ રહેશે. ફક્ત શ્રાવણ મહિનામાં જ નહીં, પણ હું જ્યારે પણ સિંગદાણા ખરીદું ને ત્યારે ઘરમાં આ જ રીતે માઇક્રોવેવ ઓવનમાં શેકી અને પછી સ્ટોર કરું છું, જેથી તે લાંબા સમય સુધી સ્વાદમાં પણ ખરાબ નથી થતા. માઇક્રોવેવ ઓવનમાં 3 મિનિટ સિંગદાણા શેકાયા પછી હવે સ્વિચ બંધ કરી માઇક્રોવેવનું ડોર ઓપન કરશું અને હવે તેમાં શેકેલા સિંગદાણાની પ્લેટ છે ને તે બહાર કાઢી લેવાની છે. હવે પ્લેટમાં શેકાયેલા સિંગદાણાને પણ કિચન સ્ટેન્ડ પર ફેલાવેલા કિચન ટોવેલ ઉપર આ રીતે ફેલાવી અને ઉમેરી દઈશું અને આ સિંગદાણાને પણ એકદમ ઠંડા થવા માટે રાખીશું. માઇક્રોવેવ ઓવનમાં શેકેલા સિંગદાણા પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને હાથ વડે પ્રેસ કરતા જુઓ તેના ફોતરા એટલે કે છોડા છે ને તે ઇઝીલી અલગ થઈ જાય છે. તો હવે તેને પણ પહેલાની રીતથી જ ટોવેલ ઉપર કવર કરી અને ઉપરથી હળવે હાથે પ્રેસ કરશું. આજે મેં સિંગદાણા શેકવાની 2 રીત બતાવી છે, એટલે કે પહેલી રીત એના માટે કે જેના ઘરમાં માઇક્રોવેવ ઓવન ના હોય, તે ધીમા ગેસે સિંગદાણા શેકી અને સરળતાથી ફોતરા ઉખાડી શકે છે. જ્યારે બીજી રીત જે ખૂબ જ સરળ અને જેને ઘરમાં માઇક્રોવેવ ઓવન છે તેના માટે છે અને માઇક્રોવેવ ઓવનમાં શેકાયેલા સિંગદાણા છે ને તે શેકાયા પછી એકદમ ઉજળા અને સફેદ રહે છે, જરા પણ કલર ચેન્જ નથી થતો. અહીં હવે 2 થી 3 મિનિટ સિંગદાણાને ટોવેલમાં પ્રેસ કર્યા પછી ટોવેલ ખોલશું. જુઓ, માઇક્રોવેવ ઓવનમાં શેકાયેલા સિંગદાણાના પણ બધા ફોતરા છે ને તે સરળતાથી ઉખડી ગયા છે. બાકી થોડા ચીપકેલા ફોતરાને આ રીતે હાથ વડે ઉખાડી લઈશું. ત્યાર પછી આપણે પહેલા સિંગદાણાને જેમ ચાળી અને ફોતરા સિંગદાણાથી અલગ કર્યા હતા ને તેમજ એ જ મોટા વાસણ સાથે ઝારામાં સમાઈને તેટલા સિંગદાણા લઈ લઈશું અને તેને પણ ઝારા વડે આ રીતે ચાળી લઈશું. અહીં જુઓ, માઇક્રોવેવમાં શેકેલા સિંગદાણા પણ ચડાઈ અને બધા ફોતરા અલગ થઈ ગયા છે અને કિચન સ્ટેન્ડ પણ બગડ્યું નથી અને એકદમ ચોખ્ખા સફેદ સિંગદાણા મળ્યા છે. માઇક્રોવેવ ઓવનમાં શેકેલા બધા સિંગદાણા પણ હવે ચડાઈ ગયા છે. જુઓ, અહીં પહેલી પ્લેટમાં ફોતરા દૂરકેલા સિંગદાણા છે ને જે કઢાઈમાં આપણે શેક્યા હતા અને બીજી પ્લેટમાં ઓવનમાં શેકેલા સિંગદાણા છે. આ બંને રીત ખૂબ જ સરળ છે અને મિનિટોમાં આ રીતે 1-2 કિલો સિંગદાણાના ફોતરા દૂર કરી શકાય છે. સાથે સિંગદાણાનો એવો જ વ્હાઈટ ઉજળો કલર છે ને તે પણ જળવાઈ રહે છે. સિંગદાણા આ રીતે શેકી અને પછી ફોતરા કાઢી પછી કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 1 મહિનો શું 6 મહિના સુધી સ્વાદ ચેન્જ થયા વગર આવા જ કડક અને સારા રહેશે. તો ફ્રેન્ડ્સ, ગૃહિણીઓ માટે ખરેખર કડાકૂડ અને ઝંઝટવાળું કામ સિંગદાણા ફોલવાની આ એકદમ સરળ અને ખૂબ જ ઉપયોગી રીત છે. તમને આ રીત ઉપયોગી લાગી કે નહીં તે જરૂરથી કહેજો. સાથે આ રીત અજમાવજો પણ ખરા. અને આજનો વિડીયો જો તમને ખરેખર ઉપયોગી થતો હોય ને તો વિડીયો છે ને તે લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી ટિપ્સના વિડીયો અને રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળતા રહે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.